أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين اللهم صل على محمد وآل محمد મારા વડીલો ભાઈઓ અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આ છેલ્લા 2-3 વર્ષથી આ મારું એક ઓબ્ઝર્વેશન છે, કદાચ તમે પણ ઓબ્ઝર્વ કરી રહ્યા હશો, પણ મારું ઓબ્ઝર્વેશન એ છે કે તમે અમારા બુટશેલ્ફ જે છે મસ્જિદના બુટશેલ્ફમાં કે ઇમામ બારગાહના બુટશેલ્ફની બારે તમે જોશો, મારા પ્રમાણે ઓછામાં ઓછા 40 કે 50% બૂટ જે છે એ સ્કેચર્સના છે. સ્કેચર્સ શૂઝ જે છે મારા પોતા પાસે લગભગ 2 પેર છે અને ઘણા છે અહીંયા કે જે સ્કેચર્સ બ્રાન્ડ પહેરે છે. તમે જોશું તો આ છેલ્લા 2-3 વર્ષમાં એનું રાઇઝ વધારે હતું, માણસો વધારે સ્કેચર્સ પહેરે છે. અમે કહી શકીએ કે જાતના કારણ આવી શકે, પણ એનું એક સાયન્ટિફિક બેઝિસ છે, એની અમે ડિસ્કસ કરશું. ખાલી એ નહીં, પણ 2021માં કે 2020માં જે કોવિડ પેન્ડેમિક જે આવ્યું એ એક બીજું એક્ઝામ્પલ છે. કોવિડ ટંઝાનિયામાં લગભગ માર્ચમાં આવ્યું 2020 અને પછી બહુ જલ્દી ફેલાઈ ગયું, ખાલી અહીંયા નહીં પણ દુનિયામાં ઠેક ઠેકાને. પણ ટંઝાનિયા ડિફરન્ટ હતું, ટંઝાનિયા સાવ જુદું હતું, કારણ કે અહીંયા સરકાર જે હતા એ કહે કે કોવિડ જેવું કંઈ છે ચીજ છે જ નહીં, એ શબ્દો બોલવાની રજા ન હતું, ન લોકડાઉન. તો ઇટ વોઝ વેરી ડિફરન્ટ. પણ દુનિયામાં ઠેક ઠેકાને એટલે કે ક્રાઉડ મેપિંગ કરતા હતા કે એક માણસ જો એક્સપોઝ થયો હોય કે માણસ કોવિડ પોઝિટિવ થયો હોય તો એને મેપ કરે. પ્લેનમાં કોની સાથે બેઠો હતો તો એ આખી રોના કોન્ટેક્ટ લેવાય ને કોન્ટેક્ટ કરવામાં આવે. છેલ્લા 4-5 દિવસમાં કોણે મળ્યો છે, તો આખું મેપિંગ ખાલી જાણવા વાસ્તે કે કોવિડ સ્પ્રેડ કેવી રીતે થયું. તો આ સ્કેચર્સ એક એક્ઝામ્પલ, કોવિડ બીજું કે ડિઝીઝ કેવી રીતે સ્પ્રેડ થાય છે, આદતો કેવી રીતે સ્પ્રેડ થાય છે, માણસોના ટ્રેન્ડ્સ, કેમ બધા માણસો હવે સ્કેચર્સ બૂટ પહેરે છે, વોટ ઇઝ ધ રીઝન. તો આ ચીજો ઇન્વેસ્ટિગેટ કરવા વાસ્તે એક માસ્ટર ઇન્વેસ્ટિગેટિવ જર્નલિસ્ટ છે, માલ્કમ ગ્લેડવેલ, અને અમે ઘણી વખત અહીંયા બયાન કર્યા છે. એનું શોખ છે કે આના જેવા ચીજો હોય તો એ લઈને ઇન્વેસ્ટિગેટ કરશે કે કેમ આમ થયું. તો એ સ્કેચર્સ ને કોવિડનું એક્ઝામ્પલ નથી આપતો, કારણ કે આ બુક બહુ પહેલાં લખાણું હતું, જૂની બુક છે. 2000માં આ બુક લખાણું હતું, ત્યારે કોવિડ હતું નહીં હજી. કિતાબનું નામ છે ટિપિંગ પોઈન્ટ, હાઉ લિટલ થિંગ્સ કેન મેક અ બિગ ડિફરન્સ. તો એમાં ઘણા એના રિસર્ચ છે. એ સ્કેચર્સના બદલે હશ પપીઝ પણ એક બીજું બ્રાન્ડ છે બૂટનું, જે લોકો વેસ્ટમાંથી આવે છે. હશ પપીઝ ઇઝ અ ફેમસ બ્રાન્ડ. તો એ ને સિફિલિસ, એ કોવિડના બારે નથી બોલતું પણ સિફિલિસ ઉપર બોલે છે. અને ક્રાઇમ રેટ ન્યૂયોર્કમાં કે છે, મેનહેટનમાં ક્રાઇમ રેટ બહુ જ હાઈ હતું, પણ સડનલી ડ્રોપ થઈ ગયું એ જમાનામાં. તો ઇન્વેસ્ટિગેટ કરે છે કેમ સડનલી ક્રાઇમ રેટ ડ્રોપ થઈ ગયું. ને આ રિસર્ચ પ્રમાણે હવે આખું આ કિતાબ લખવાનું છે. અને ઇટ્સ બીકમ અ માસ્ટરપીસ. જે લોકો માર્કેટિંગ ફિલ્ડમાં છે એ લોકો આમાંથી ઘણા પોઈન્ટ્સ લઈને એપ્લાય કરે છે. અને મોટી મોટી કંપનીઓ જે છે, પેપ્સી, સિમન્સ, એપલ, આ બધા આના આઈડિયાઝ લઈને ત્યારે એપ્લાય કર્યા છે લોકોના સેલ્સ વધારવા વાસ્તે. હશ પપીઝનું એ કહે છે કે ઇટ્સ એન ઓલ્ડ બ્રાન્ડ, પણ એના સેલ્સ સાવ ડ્રોપ થઈ ગયા હતા. પણ 1993માં એક નાનું ગ્રુપ હિપીઝનું, જે લોકો ફેશન સેવી હતા, ફેશનેબલ ચીજો પહેરે, એ લોકો ડિસાઇડ કર્યા કે અમે આ બૂટ પાછું પહેરશું. સ્મોલ ગ્રુપ ઓફ પીપલ એલાકા ચાલુ કર્યા બૂટ પહેરવાનું, અને ઇટ બીકેમ અ ટ્રેન્ડ. તો 95, 96, 1997 સુધી
હશ પપીઝના સેલ્સ 70% ગણું વધી ગયું. નોટ 100%, નોટ ડબલ, નોટ ટ્રિપલ, 70 ટાઈમ્સ એ લોકોનું સેલ્સ વધી ગયું. સો સ્મોલ ગ્રુપ હેવિંગ અ બિગ ઇફેક્ટ. તેમજ આ સિફિલિસ જે છે બાલ્ટીમોર એક જગા છે યુએસમાં, 1995 to 1996 500% સિફિલિસ વધી ગયું. આ સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ છે. તો એનો પર પણ ઇન્વેસ્ટિગેટ કરે છે. એ કહે છે ઇટ વોઝ રિલેટેડ ટુ ક્રેક, ડ્રગ્સ ઇન્ટ્રોડ્યુસ થયું ને એ કારણે. તો ધીસ ઇઝ ધ રિઝલ્ટ. આ ક્રાઇમ રેટ જે છે ન્યુયોર્કમાં, એ લોકો ખાલી ભીત ઉપર જે ગ્રેફિટી હતું, ક્રાઇમ રેટ બહુ વધી ગયું હતું. માણસોને બહાર નીકળવાનો ડર લાગે મેનહેટનમાં રાતના. પણ ટ્રેન સ્ટેશનમાં જે ગ્રેફિટી હતું વોલ ઉપર, એ જ ખાલી લોકો કાઢી નાખ્યા. એના ઉપર ખાલી પેઇન્ટ કર્યા, કારણ કે ભીત સાફ થઈ ગયા, માણસોના એટીટ્યૂડમાં ચેન્જ આવ્યું અને ક્રાઇમ રેટ ડ્રોપ. ને એમ ઘણા એક્ઝામ્પલ્સ આપે છે. બાકી આ બધા ઇવેન્ટ્સમાં 3 ચીજ કોમન છે. એક, કે ઇટ હેડ અ કન્ટેજિયસ ઇફેક્ટ. કન્ટેજિયસ એટલે બહુ જલ્દી ફેલાઈ ગયું. આ આદત જે છે બહુ ફેલાઈ ગયું. હશ પપીસ પહેરવાનું કે ક્રાઇમ રેટ ડ્રોપ થવાનું કે આ સિફિલિસનું જે છે વધી જવાનું, ઇટ વોઝ વેરી કન્ટેજિયસ. બીજું, લિટલ ચેન્જીસ હેડ બિગ ઇફેક્ટ્સ. નાનું ચેન્જ કરવાથી એનું ઇફેક્ટ બહુ જ વધારે હતું. હિપીઝ ખાલી એક બ્રાન્ડ પહેરવાથી ઇટ બીકેમ અ હિટ. ન્યુયોર્કમાં ખાલી ભીત ઉપરથી ગ્રાફિટી કાઢવાથી ક્રાઇમ રેટ ડ્રોપ થઈ ગયું. અને ત્રીજું, ઇટ ઓલ હેપન ઇન અ હરી. 2-3 વર્ષમાં મોટું ચેન્જ આવી ગયું. સો ધીસ વોઝ યુનિક ફોર ધીઝ ઇવેન્ટ્સ. તો ટિપિંગ પોઈન્ટ, એ કેમ આ કિતાબનું નામ ટિપિંગ પોઈન્ટ આપ્યું છે? ટિપિંગ પોઈન્ટ એટલે જે લોકો સ્ટેટિસ્ટિક્સ કે એપિડેમિયોલોજી કરતા હોય, આ ચેન્જીસ બધા એક ગ્રાફ ઉપર રાખે. અને ગ્રાફમાં તમે જોશો સ્ટ્રેટ લાઇન હશે, પછી સડનલી દેર બી અ રાઇઝ, કાં તો સડનલી દેર બી અ ડ્રોપ. તો એને કહેવાય છે ટિપિંગ પોઈન્ટ. સીધું લાઈન હોય પછી ટીપ થાય. કાં તો આસાન રીત સમજાવવાનું, મિઝાની હોય અમારી પાસે, માર્કેટમાં તમે જશો મિઝાની હોય છે. એક બાજુ એટલે પથ્થરો રાખે, બીજી બાજુ ખાંડ કે લોટ કે જે માપતા હોય, નાખતા રહેશે until the weighing scale tips. It tips to the other side. એને ટિપિંગ પોઈન્ટ કહે છે. તો એટલે વાસ્તે આ કિતાબનું નામ ટિપિંગ પોઈન્ટ રાખ્યું છે કે when is it that you notice the tipping point and what is the reason. તો એ કે 3 રૂલ છે ટિપિંગ પોઈન્ટનું. હવે જે લોકો બિઝનેસમાં છે, પોતાના બ્રાન્ચ છે, યુ કેન ટેક ધીસ એક્ઝામ્પલ. એ કે છે એના 3 રૂલ છે. પહેલું, ધ લો ઓફ ધ ફ્યુ, ધ 20-80 પ્રિન્સિપલ. અસ્કરભાઈ ધનજી એક વખત અહીંયા બયાન કર્યા હતા. 20-80 રૂલ. 20% of the people bring about 80% of the changes. હરેક કોમમાં બધા કામ નહીં કરતા હોય. 20%ના કામના લીધે it has 80% of the effect. So law of the few brings about a tipping point. પહેલું લો. બીજું, the stickiness factor. એ કે તમારો આઈડિયા એવું હોવું જોઈએ કે માણસના મગજમાં ચોંટી જાય. તમારું ટીવીનું પ્રોગ્રામ એવું હોય કે માણસ જ્યારે ટીવીની સામે બેઠો હોય એને મન ના થાય ચેનલ ચેન્જ કરવાનું. હી ઇઝ સ્ટક ટુ વન ચેનલ. આજે જો એ સ્કેચર્સ લીધો હોય કે ક્લાર્ક્સના બૂટ લીધો હોય, he will not go to any other brand. It should stick. The stickiness factor. Stickiness factor હશે તો it will bring about a tipping point. અને ત્રીજું, the power of context. જે માહોલમાં રહે છે, it should be applicable to that time. તો લો ઓફ ધ ફ્યુમાં જે છે એ કહે છે તમે 3 જાતના માણસોને ગોતો. તમારું કાંઈ નવું પ્રોડક્ટ હોય અને તમે માર્કેટમાં ઇન્ટ્રોડ્યુસ કરવું હોય, તમે બધા પાસે નહીં જાઓ. ગો ટુ 3 ટાઈપ્સ ઓફ પીપલ. પહેલું, ધ મેવન્સ. મેવન્સ કોણ છે? જે પ્રોફેશનલ્સ છે. પ્રોફેશનલ્સ તો જો મારી પાસે આવે કોઈ ટૂથબ્રશ સાથે, ટૂથબ્રશ એને પ્રમોટ કરવું હોય કે ટૂથપેસ્ટ પ્રમોટ કરવું હોય, તો એ ડેન્ટિસ્ટ પાસે જાય અને ડેન્ટિસ્ટને પહેલાં સમજાવે કે આ ટૂથપેસ્ટ જે છે એનો આ ફાયદો છે. ડેન્ટિસ્ટ જો આ પ્રોડક્ટ લઈ લીધો, then he'll sell it to his
patients. આ એક્ઝામ્પલ્સ. સો ધ મેવન્સ આર ધી ઇન્ફ્લુએન્શિયલ પ્રોફેશનલ્સ. બીજા કોણ? કનેક્ટર્સ. બીજા છે જે પ્રોફેશનલ્સ નથી પણ એક આનું સોશિયલ કનેક્શન બહુ જ વધારે હોય છે. એમ્બિજન કાંઈ પણ તમે પ્રમોટ કરવું હોય તમે આપો એને, બિકોઝ ઓફ કનેક્શન. ગ્રુપ છે, કનેક્શન્સ છે, સો ધી આઈડિયા સ્પ્રેડ્સ વેરી ફાસ્ટ. હમણાં તમે જોશો સોકોની એડવર્ટાઇઝિંગ છે, જે લોકોના કોન્ટેક્ટ વધારે હોય. સોશિયલ મીડિયા પછી કોન્ટેક્ટ બહુ વધી ગયા છે. તો આ થયા કનેક્ટર્સ. ત્રીજું છે સેલ્સમેન. બીજા હોય છે દે હેવ ધ ગિફ્ટ ઓફ ધ ગેબ. ગિફ્ટ ઓફ ધ ગેબ. ગેબ એટલે મોઢું ને જબાન. જબાન બહુ જ મીઠું હોય, તમે ઇઝીલી તમે બાટલામાં ઉતારી દે. સેલ્સમેન, દે કેન સેલ એનીથિંગ ટુ યુ. એક આર્ટ છે. તો યુ કેન લુક ફોર ધ મેવન્સ, ધ ઇન્ફ્લુએન્શિયલ પ્રોફેશનલ્સ. લુક ફોર ધી કનેક્ટર્સ, જે લોકોનું કનેક્શન વધારે છે. અને ત્રીજું, લુક ફોર ધ સેલ્સમેન, ધ રાઇટ સેલ્સમેન. તો તમારું પ્રોડક્ટ. સો ધીસ ઇઝ લો ઓફ ધ ફ્યુ. બધા પાસે જવાની જરૂર નથી, આ થોડાક માણસોને ગોતો. સ્ટિકીનેસ ફેક્ટર, એ કે લુક ફોર યુનિકનેસ. તમારું પ્રોડક્ટ એવું હોવું જોઈએ કે ઇટ શુડ બી યુનિક. એના એસ્થેટિક્સ ફાઇન હોય, દેખાવામાં ફાઇન હોય. એસોસિએશન, પીપલ કેન એસોસિએટ વિથ ઇચ અધર ઓર વિથ ધ પ્રોડક્ટ. ઇમોશનલ ઇન્વોલ્વમેન્ટ, એન્ગેજમેન્ટ. આજે ફોન છે, people get emotionally involved with the phone. Excellence, efficient હોય માનસ વાસ્તે. ફંક્શનલ વેલ્યુ, નોસ્ટાલ્જિક વેલ્યુ. નોસ્ટાલ્જિક એટલે એને યાદ આવે. આજે ઘણાના રિંગટોન્સ તમે જોશો પ્રથમ હલી છે કાં તો જૂના જૂના ગાયન રાખશે. જ્યારે પણ ફોન વાગે ઇટ ટેક્સ ધેમ 50 years બેક. નોસ્ટાલ્જિયા. કાં તો કોઈ સ્મેલ હોય છે, કાં તો કાંઈ એપિયરન્સ હોય છે. So nostalgic value, personification, it should be personalized and cost effective. અમે વાણિયાઓ છે, પૈસામાં it should be effective. બહુ મોંઘું ના હોય, સારું સસ્તું ને ટકાઉ. સારું ને સસ્તું કોઈ દે સાથે ના જાય, યુ બી વેરી લકી. પણ સસ્તું હોય ને ટકાઉ. સો ધીસ ઇઝ સ્ટિકીનેસ. અને પાવર ઓફ કોન્ટેક્ટ. પાવર ઓફ કોન્ટેક્ટ એટલે તમે માણસને કન્વિન્સ કરી શકો કે આ જે છે જે તમે મારા પ્રોડક્ટમાં મળશે, યુ વોન્ટ ગેટ ઇટ એનીવેર એલ્સ. સ્કેર્સિટી. ટુરિસ્ટ જે આવે છે એક આને કહેવામાં આવે અહીંયા કોઈ બૂંગો જ્યુસ વેચતું હોય, મબૂંગો. બબૂંગો તમે દુનિયામાં ક્યાંય નહીં મળે. તમે એમ કહી શકો ટુરિસ્ટને, યુ વિલ નોટ ગેટ ઇટ એનીવેર. કેમ બે કિઝુંગું છે, એનું જ્યુસ હોય કે એનું આઈસ્ક્રીમ હોય. સ્કેર્સિટી. મેજોરિટી, તમે કહી શકો કે ઘણા વાપરે છે. મેની પીપલ આર યુઝિંગ ધીસ પ્રોડક્ટ. કાં તો ઓથોરિટી, કે મેજોરિટી નહીં પણ ઓથોરિટી. માણસો જે ઉપર છે, મોટી ખુરશીઓમાં બેઠા છે, એ લોકો પણ વાપરે છે. તો કોન્ટેક્ટ જેવું તમે કને આ કોન્ટેક્ટ આપો, સો દે ઇઝીલી બાય ધ પ્રોડક્ટ. તમે ડિટેલમાં નથી જાઓ, આ માર્કેટિંગ સેશન નથી, પણ ધીસ ઇઝ જસ્ટ એન ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ દેટ વી કેન સી. અને જે લોકોને ઇન્ટરેસ્ટ હોય એટલે આ બુક વાંચી શકે. બહુ ઇન્ટરેસ્ટિંગ રીડ છે. હું પોતે આખો બુક નથી વાંચ્યો અને સમરાઇઝ, લુક ફોર અ સમરી. પણ બુક છે મારી પાસે ઘરે. એવરી ટાઈમ યુ પિક ઇટ અપ, જે પેજ તમે ખોલો, ઇટ્સ ઓલવેઝ સમથિંગ ટુ લર્ન. આ પ્રિન્સિપલ ખાલી ગુડ્સ વાસ્તે નથી પણ હેબિટ્સ વાસ્તે પણ છે. ડિઝીઝીસ વાસ્તે પણ વપરાઈ શકે. ડિઝીઝ હોય, કોમમાં કાંઈ ટ્રેન્ડ લેવું હોય. ફોર એક્ઝામ્પલ, માણસો મસ્જિદમાં આવતા હોય અને ચપ્પલ શેલ્ફમાં ના રાખે પણ ખાલી ઉતારીને મસ્જિદમાં ઘરી જાય. નાઉ યુ ટુ બ્રિંગ અબાઉટ a change in habit. You can follow this tipping point. કાં તો મસ્જિદમાં અસરાફ બહુ થતું હતું નિયાઝમાં, તો હવે કાંઈ ચેન્જ લેવાનું જેથી અસરાફ ઓછું થઈ જાય. તો દેટ્સ ધ ટિપિંગ પોઈન્ટ. એટલે કે જે આ બુફે સિસ્ટમ રાખ્યા છે એમાં અસરાફ ડ્રોપ થઈ ગયું. દેટ વોઝ ધ ટિપિંગ પોઈન્ટ ફોર ધીસ જમાત. તો હેબિટ્સમાં પણ આ કરી શકીએ. જપનીઝ આને બહુ જ ઇન્ટરેસ્ટિંગલી વાપર્યા છે. જપનીઝ જે છે આજે તમે જોશો એવરી સેકન્ડ કાર ઇઝ અ ટોયોટા. અહીંયા ઘણા, હું તમે કહો હાથ ઉપર, જે લોકો પાસે ટોયોટા છે તમે હાથ ઊંચું રાખો, એવરી સેકન્ડ કાર ઇઝ અ ટોયોટા. પણ એ લોકોના કલ્ચરમાં પણ હાર્ડવર્ક. સ્ટેડિયમમાં એ લોકો જાય ફૂટબોલ જોવા, સો દે ક્લીન અપ ધ સ્ટેડિયમ. ધીઝ આર ઓલ હેબિટ્સ દેટ વર ઇન્કલ્કેટેડ. અને એ લોકો આ જ પ્રિન્સિપલ વાપરે છે.
તો ભાઈઓ વડીલો, આ ટિપિંગ પોઈન્ટ જે છે એ ગુડ્સમાં પણ હોય, હેબિટ્સમાં પણ હોય, અને હિસ્ટોરિકલ ટાઈમ્સમાં પણ ટિપિંગ પોઈન્ટ હોય છે. દે આર ટાઈમ્સ વેન યુ નોટિસ અ ચેન્જ. અમે હમણાં જે જમાનામાં રહીએ છીએ, અમારી સામે હમણાં એટ ધીસ પર્ટિક્યુલર ટાઈમ there is a tipping point that is happening. History is changing in front of our eyes. 7 October 2023, તૂફાન અલ-કુદ્સ, the Quds flood. 7 October પછી દુનિયા એવું નહીં રહે. The world will not be the same. We are noticing a change, a tipping point છે હિસ્ટ્રીમાં. આજે બધા અજબ થઈ ગયા છે, કેવી તમ થયું. ને અજબ થવા પછી પણ અમે હજી ક્રેડિટ દુશ્મનને આપીએ છીએ કે થાય જ ના શકે કે ઇઝરાયેલીઓને ખબર ના હતું, કે આ દુશ્મનને ખબર ના હતું. વાય આર વી ગિવિંગ ધેમ ધ ક્રેડિટ? જ્યાં સુધી પ્રૂવ નથી થયું ત્યાં સુધી લેટ્સ ગીવ ધ ક્રેડિટ ટુ ધ પેલેસ્ટિનિયન્સ. 3-10 વર્ષ પછી રિસર્ચ થશે, જ્યારે પેપર્સ નીકળશે ત્યારે પછી જોશું. But as it stands, give the Palestinians the benefit. તો એનું તમે જોશો લો ઓફ ધ ફ્યુ ટિપિંગ પોઈન્ટમાં. તૂફાન અલ-કુદ્સ, લો ઓફ ધ ફ્યુ, બધા નથી કહેતા. સ્મોલ સેક્શન ઓફ ધી કોમ્યુનિટી, બટ 80% ઓફ ધ ચેન્જ. એક નાનું ઇન્સિડન્ટ આખા દુનિયાને ચેન્જ કરવામાં છે. સ્ટિકીનેસ, આજે જે માણસ જોઈ છે જેવો હોય, ધ આઈડિયા સ્ટિક્સ. સાવ મગજમાં તમે આવશે, જરૂર છે. ઇટ હેઝ ટુ બી ધેર, યુ નો, બિકોઝ ઇટ એડ્રેસીસ યોર કોન્શિયસ, તમારા ફિતરાને ટચ કરે. અને કોન્ટેક્સ, વેરી પાવરફુલ કોન્ટેક્સ, કે કેમ ત્યારે નહીં ને કેમ હમણાં. ઇટ હેડ અ વેરી પાવરફુલ કોન્ટેક્સ. સો ઇટ્સ બીકમ અ ટિપિંગ ફોર્સ, ટિપિંગ પોઈન્ટ ઇન હિસ્ટ્રી. આજે ઇઝરાયલ યુનાઇટેડ નેશન્સના સેક્રેટરી જનરલને કહે છે રિઝાઇન થા. તે પ્રેશરાઇઝિંગ હિમ રિઝાઇન. કેમ? એ જે આખું સ્પીચ ને સ્ટેટમેન્ટ આપ્યું બધું એલાકાના ફેવરમાં હતું, પણ એક સ્ટેટમેન્ટ હતું જે એલાકાને બહુ દુખ્યું. એ કહે છે ધીસ ડીડ નોટ હેપન ઇન વેક્યુમ. ઓલ ધીસ ડીડ નોટ હેપન ઇન વેક્યુમ. તો જે એનું સ્પીચ લખ્યું છે એને સલામ કરો તમે. વન સ્ટેટમેન્ટ. ગુજરાતીમાં મેં કહે કાપે પણ લોહી ના નીકળે. કાપે પણ લોહી ના નીકળે. ધીસ ડીડ નોટ હેપન ઇન વેક્યુમ. કે આમ જ નથી થયું. હવે તમે માણસોને પૂછ્યા કરો કે કેમ આમ જ નથી થયું, વાય ડીડ ઇટ હેપન? તો ઘણા તમે કહેશે 75 years ઝુલ્મ. માણસનું સહનશક્તિ હોય છે પણ સહનશક્તિ પતી જાય છે. 75 years of oppression, occupation. So it did not happen in a vacuum. Yes, this is valid. પણ અમે બીજી રીતે નહીં જોઈએ કે આ વેક્યુમમાં અમે શું નાખી શકીએ. વોટ કેન વી પુટ ઇન ટુ ધીસ વેક્યુમ? ઝુલ્મ એક રીતે. તો આ મારું એક હમ્બલ એનાલિસિસ. મને લાગે છે કે ધીસ ટિપિંગ પોઈન્ટ વોઝ કનેક્ટેડ ટુ મેની ટિપિંગ પોઈન્ટ્સ. બીજા નાના ટિપિંગ પોઈન્ટ્સ હતા ને બીજા મેજર ટિપિંગ પોઈન્ટ્સ હતા, ને આનું કનેક્શન એની સાથે છે. માઇનર ટિપિંગ પોઈન્ટ્સ શું હતા? 6 September 2021 એક માઇનર ટિપિંગ પોઈન્ટ હતું, વિચ વોઝ ઓલ્સો, ઇટ હેડ અ બિગ ઇફેક્ટ. જેલ્બોઆ પ્રિઝન બ્રેક, અમે અહીંયા એના ઉપર બયાન કર્યા હતા. 6 પ્રિઝનર ચમચી સાથે ખાડો ખોદી અને એસ્કેપ કર્યા ફ્રોમ વન ઓફ ધી મોસ્ટ સિક્યોર પ્રિઝન્સ ઇન ધ વર્લ્ડ, જેલ્બોઆ પ્રિઝન. ચમચી સાથે 6 મહિના લાગ્યા કે 8 મહિના લાગ્યા લાખાને. સનાસના ખાડાની નીચેથી ખોદી અને 6 જણ નીકળ્યા પકડાના. પણ ધીસ વોઝ અ બિગ ટિપિંગ પોઈન્ટ. ત્યારે કેમ માણસો ના બોલ્યા કે ઇઝરાયેલી લોકોને કરવા દીધા, આ દુશ્મન એ લોકોને કરવા દીધા? ના, આ માણસો બહુ સ્કિલ છે. ડોન્ટ ટેક ધ ક્રેડિટ અવે ફ્રોમ ધેમ. ઇઝ અ વેરી સ્પેશિયલ પીપલ. માણસનું લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ હોય, હી હેઝ લોસ્ટ હોપ. તો આ જ્યારે કર્યા ત્યારે દુશ્મનને બહુ મોટું ઇફેક્ટ થયું. પણ પેલેસ્ટિનિયન્સને બહુ ઘણું કોન્ફિડન્સ આપ્યું કે અમે આ જેલમાંથી જો નીકળી શકતા હોય તો આ ગાઝા શું છે, વાય કાન્ટ વી કમ આઉટ ઓફ ધેર. ધીસ વોઝ અ ટિપિંગ પોઈન્ટ, માઇનર ટિપિંગ પોઈન્ટ. એના પહેલાં
10th to 21st May 2021 સૈફ અલ કુદ્સ જે બીજું ઓપરેશન હતું 11-day વોર, એમાં પહેલી વખત ઇઝરાયલનું હાર થયું પેલેસ્ટિનિયન્સની સામે. ધીસ વોઝ ઓલ્સો અ ટિપિંગ પોઈન્ટ. પણ મેજર ટિપિંગ પોઈન્ટ શું હતા? 2006 33-day વોર હિઝબુલ્લાહનું જે ઇઝરાયલ સાથે હતું. ધીસ વોઝ અ મેજર ટિપિંગ પોઈન્ટ. પહેલી વખત ઇઝરાયલનું હાર થયું કે બીજી વખત તમે કહો. એનાથી આજે મધલુમ માણસો છે લોકોને બહુ જ કોન્ફિડન્સ આવી ગયું. સો ધીસ વોઝ અ બિગ ટિપિંગ પોઈન્ટ. 2000માં જ્યારે ઇઝરાયલને સાઉથ લેબનનથી નીકળવું પડ્યું, ધીસ વોઝ અનધર ટિપિંગ પોઈન્ટ. સો 7th October was connected to 2006, was connected to 2000. ને તમે કાને પૂછા કરો કે આ 2000માં જે ઇઝરાયલીઓને લેબનનથી નીકળવું પડ્યું, એલાકાનું ટિપિંગ પોઈન્ટ શું હતું? ઇટ વોઝ કનેક્ટેડ ટુ 1979 Iranian Revolution. That was a big tipping point in history. હવે તમે ઈરાનીઓને પૂછા કરો કે you created a tipping point in 1979, what were you connected to? એ લોકો તમે કહેશે 61 AH કરબલા. That was a big tipping point in history. દેખાવા ઉપરથી ઇમામ હુસૈનનું હાર હતું, પણ એનું ઇફેક્ટ આજ સુધી જે વાંચે છે, જે ઇન્સ્પિરેશન લે છે, દેટ વોઝ અ બિગ ટિપિંગ પોઈન્ટ. 1979 ઇમામ ખુમૈની પોતે કહે છે કે જે મારી પાસે છે એ મુહર્રમને સફરથી છે. અને કરબલાનું ટિપિંગ પોઈન્ટ કમ્સ ફ્રોમ ગદીર, અને ગદીરથી આવે છે બેહતત. ધીઝ આર ઓલ ટિપિંગ પોઈન્ટ. સો વી નીડ ટુ કનેક્ટ ધેમ. ધીઝ ડોટ્સ આર ઓલ કનેક્ટેડ. તો આ બે માણસોમાં ફરક શું છે આજે જે થઈ રહ્યું છે? The biggest point, biggest difference. Surah Jumu'ah खुदा कहै छै कुल या अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम कुल या अय्युहल्लज़ीना हादू इन ज़अमतुम अन्नकुम अवलियाउ लिल्लाहि मिन दूनिन नास फतमन्नउल मौत इन कुंतुम सादिक़ीन. Say, O you who are Jews, if you think that you are the favorites of Allah to the exclusion of other people, Zionism, then invoke death if you are truthful. मौत मांगो, कोई दिवस मौत में नहीं मांगे. वला यतमन्नौनहु अबदन बिमा क़द्दमत अयदीहिम. खुदा કહે છે. પણ પેલેસ્ટિનિયન સામેથી ومن الناس من يشري نفسه ابتغاء مرضات الله والله رؤوف بالعباد. And among men, ખાસ ઇમામ અલી વાસ્તે છે, પણ બધા it's applicable to others also. And among men is he who sells himself to seek the pleasure of Allah. And Allah is affectionate to the servants. બીજી બાજુ إن الله اشترى من المؤمنين أنفسهم Surah Tawbah وأموالهم بأن لهم الجنة. Surely Allah has bought of the believers their persons and their property for this. ખુદા સાથે એક બિઝનેસ ટ્રાન્ઝેક્શન થયું છે. પેલેસ્ટિનિયન્સ આજે ખાલી હમાસવાળા નહીં, પણ નાનામાં નાના બચ્ચા પોતાના હાથ ને પગ ઉપર જો પોતાનું નામ લખતા હોય મોતની તૈયારી વાસ્તે, કાં તો એક મોટો ભાઈ નાના ભાઈને શહાદત શીખાડતો હોય, નાનો ભાઈ મરે છે ને ભાઈ આવીને એની બાજુમાં કહે છે બોલ શહાદત. આ ક્યાં તમે આવા માણસો મળે? ધીસ પીપલ હેવ ઓલરેડી મેડ અ ટ્રાન્ઝેક્શન વિથ અલ્લાહ. એક બાજુ છે જે મોતથી ભાગે છે, અને બીજી બાજુ છે જે ખુદા સાથે ટ્રાન્ઝેક્શન કરે છે. તમે લઈ જાઓ ખુદા, તમે જે ખપતું હોય લઈ જાઓ અમારી પાસેથી, વી આર ડીલિંગ વિથ યુ. આ મોટું ફરક છે આ બેમાં. તો જો અમે આ સમજ્યા હોય, વી આર લિવિંગ ઇન અ ટિપિંગ પોઈન્ટ. અમે આગાહ રહેવાની જરૂર છે. વી નીડ ટુ બી એટેન્ટિવ. વી નીડ ટુ absorb ourselves, get absorbed in this situation. એવું ના થાય કે અમે ઇન્ટરેસ્ટ નથી પોલિટિક્સમાં. ઇટ્સ હેપનિંગ ઇન ફ્રન્ટ ઓફ અવર આઈઝ. હિસ્ટ્રી ઇઝ બિંગ રિટન. વી શુડ ગેટ ઇન્વોલ્વ. પણ આ બધા ટિપિંગ પોઈન્ટ્સ છે જે અમે કનેક્ટ કર્યા. ધીસ વોઝ ઇન ધ પાસ્ટ. પણ આગળ એક મોટું ટિપિંગ પોઈન્ટ આવે છે. 7th of October is connected to another tipping point, અને એ છે ઝુહુર અમારા 12મા ઇમામ હુજ્જત અલૈહિ સલામ. Allahumma salli ala Muhammad. If we don't get involved, તો આગળ જે પોઈન્ટ આવે છે એની સાથે મારું કનેક્શન નહીં હોય. We've connected the dots to the past, Karbala, Ghadir, Ba'ath સુધી. But there's another point that we need to connect to.
અને ફોર દેટ વી નીડ ટુ બી પ્રિપેર, વી નીડ ટુ બી અવેર. પ્રિપરેશનની જરૂર છે. તો સવાલ એ આવે છે શું અમે તૈયાર છીએ કે નહીં. આજે પેલેસ્ટિનિયન્સની અમે તૈયારી જોઈએ ને અમારી તૈયારી જોઈએ, જમીન આસમાનનો ફરક છે. વી નીડ ટુ વર્ક ઓન અવરસેલ્વ્સ. મારી વાત કરું છું તો ખુદા મેં તૌફીક આપે ઇન્શાઅલ્લાહ કે આ હાલાત છે. પેલેસ્ટિનિયન્સ માઓ બચાવો ઇલાકાના સિપાહીઓ છે, ખુદા ઇલાકાની હિફાજત કરે, પણ સાથે સાથે ઇલાકાને વિક્ટરી આપે, કારણ કે આ મેજર ટર્નિંગ પોઈન્ટ છે હિસ્ટ્રીમાં. પણ અમે તૌફીક આપે કે વી કેન એસોસિએટ વિથ ધેમ અને અમે તૈયારી કરે અમારા મેજર ટિપિંગ પોઈન્ટ વાસ્તે ઇન્શાઅલ્લાહ. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.